વેલકમ મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। હું છું જુનેશ શેખ। આજના વિડીયોમાં આપણે એકમ કસોટી 4 ઓક્ટોબર 2020માં જે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનની જે એકમ કસોટી છે એનું પેપર સોલ્યુશન કરવાના છે। સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું। એકમ કસોટી 4 ઓક્ટોબર 2020 ધોરણ 9 સામાજિક વિજ્ઞાન। તો ચાલો શરૂઆત કરીએ। સૌથી પહેલા પેપરની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા એકમ કસોટી 2020-21નું ગુજરાતી ધોરણ 9 ગુજરાતી માધ્યમના વિષય સામાજિક વિજ્ઞાનનું આ એકમ કસોટીનું પેપર છે, જે કુલ 25 ગુણનું છે અને આ પેપર લખવા માટેનો સમય 45 મિનિટનો છે। વિડીયોને ધ્યાનથી જોજો, અંતથી જોજો, ચોક્કસ તમારા માટે ફાયદારૂપ થશે। સૌથી પહેલા વિભાગ એ ની વાત કરીએ તો માંગ્યા મુજબ ઉત્તર આપો, પ્રત્યેકના 1 ગુણ। વિભાગ એમાં તમને 5 ક્વેશ્ચન આપેલા છે, દરેકનો 1 ગુણ છે। સૌથી પહેલા પ્રશ્નની વાત કરીએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો। ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, બંધારણીય ઇલાજનો હક એ બંધારણના આત્માનો હક છે એવું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું। પ્રશ્ન નંબર 2, મને ઓળખો હું કોણ છું? સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને લઈને જ હું જંપીશ। આ વાક્ય કોણે કીધું હતું? તો આ વાક્ય બાળ ગંગાધર ટિળકે કીધું હતું। ત્યારબાદ પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સ્થાન વિશ્વમાં ખાલી જગ્યાનું છે, 3મું, 7મું કે 5મું? તો સાચો જવાબ છે 7મું। ત્યારબાદ નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો। હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્ર પ્રમુખ હોય છે, તો વિધાન સાચું છે। હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ ઉપરાષ્ટ્ર પ્રમુખ હોય છે। પ્રશ્ન નંબર 5, ટૂંકમાં જવાબ લખો। સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? તો નાણામંત્રી સંસદમાં અંદાજપત્ર રજૂ કરે છે। વિભાગ એ કમ્પ્લીટ થયો। ચાલો વિભાગ બી। વિભાગ બી માં આપેલું છે નીચેના આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, દરેકના 2 ગુણ। આ વિભાગમાં તમને 5 ક્વેશ્ચન પૂછ્યા છે, દરેકના 2 છે। એમાં પહેલો ક્વેશ્ચન પ્રશ્ન નંબર 6, રોલર્ટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો? તો એનો જવાબ છે આ કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી અને તેના પર મુકદ્દમો ચલાવ્યા સિવાય દિવસો સુધી જેલમાં પૂરી શકાતો, જેથી ગાંધીજીએ તેને કાળો કાયદો કહ્યો છે। ત્યારબાદ પ્રશ્ન નંબર 7, મૂળભૂત હકો શા માટે જરૂરી છે? તેનો જવાબ છે વ્યક્તિનું અસ્તિત્વ ટકાવી રાખવા અને તેના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ થવામાં મદદરૂપ થાય છે એવી સામાજિક પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને સતત ચાલુ રહે તેને વ્યક્તિના હકો કહે છે। આ બધા હકો વ્યક્તિ કોઈ જાતના ભેદભાવ વગર ભોગવી શકે તે માટે હકોના રક્ષણની ખાતરી આપે છે। બંધારણ સભામાં આ હકોનું ગૌરવભર્યું સ્થાન છે, માટે આપણે કહી શકીએ છીએ કે મૂળભૂત હકો ખૂબ જ જરૂરી છે। ત્યારબાદ પ્રશ્ન નંબર 8, કારણ સમજાવો। રાજ્યસભા કાયમી ગૃહ છે? જવાબ છે રાજ્યસભા એ ઉપલું ગૃહ છે જેમાં બંધારણ રાજ્યની અને કેન્દ્રીય પ્રદેશોની વિધાનસભામાં ચૂંટાયેલા સભ્યો હોય છે। રાજ્યસભાની મુદ્દત 6 વર્ષની હોય છે। રાજ્યસભાના સભ્યોમાં દર 2 વર્ષે 1/3 સભ્યો નિવૃત્ત થાય છે અને એટલા જ પાછા ચૂંટાય છે, તેથી વિસર્જન થતું નથી અને આથી આપણે કહી શકીએ કે રાજ્યસભા એ કાયમી ગૃહ છે। ચાલો ત્યારબાદ પ્રશ્ન નંબર 9, મૃદાવરણીય પ્લેટો કેટલી છે? દરેકના નામ લખો। તો મૃદાવરણીય પ્લેટો કુલ 7 છે। કઈ કઈ? તો પેસિફિક પ્લેટ, ઉત્તર અમેરિકન પ્લેટ, દક્ષિણ અમેરિકન પ્લેટ, યુરેશિયન પ્લેટ, આફ્રિકન પ્લેટ, ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ, એન્ટાર્કટિક પ્લેટ। આ જે 7 પ્લેટો છે મૃદાવરણીય પ્લેટો છે। ત્યારબાદ વાત કરીએ આગળ તો પ્રશ્ન નંબર 10, ભારતની જમીન સીમા કયા કયા દેશો સાથે જોડાયેલી છે? તો ભારતની સીમા પાકિસ્તાન, ચીન, નેપાળ, બાંગ્લાદેશ, ભૂતાન અને મ્યાનમાર જેવા દેશો સાથે જોડાયેલી છે। વિભાગ બી કમ્પ્લીટ થયો। હવે વિભાગ સી ની શરૂઆત કરીએ તો વિભાગ સી માં છે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો, પ્રત્યેકના 3 ગુણ। આ સેક્શનમાં તમને 2 ક્વેશ્ચન પૂછેલા છે। એમાં પહેલો ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલ વિદેશી ક્રાંતિકારીઓ વિશે માહિતી આપો। એમાં નંબર 1 લાલા હરદયાલ, નંબર 2 મેડમ કામા, નંબર 3 મદનલાલ ધીંગરા। એના અથવામાં છે જલિયાવાલા બાગનો હત્યાકાંડ, ટૂંક નોંધ લખો। આપણે જે પહેલું છે એ આપણે સોલ્વ કરીશું, જે ક્રાંતિકારીઓ છે એમની વિશેની માહિતી મેળવીશું। સૌથી પહેલા લાલા હરદયાલની વાત કરીએ તો
તો વિદેશમાં થતી ક્રાંતિકારી પ્રવૃત્તિને વેગ આપવા માટે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કરી, જેનું પાછળથી ગદર પાર્ટી નામ રાખવામાં આવ્યું, અને 4 ભાષામાં ગદર નામનું સાપ્તાહિક શરૂ કર્યું. કોણે શરૂ કર્યું? લાલા હરદયાલે. ત્યારબાદ નંબર 2 મેડમ કામા. તો 1907માં જર્મનીના સ્ટુઅર્ટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સર્વપ્રથમ વખત મેડમ કામાએ બનાવેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નંબર 3 મદનલાલ ધીંગરા. મદનલાલે ક્રાંતિકારીને ટીકા કરનાર વિલિયમ વાયલી નામના અંગ્રેજ અધિકારીનું ખૂન કર્યું હતું. તો આ હતો એ પ્રશ્નનો જવાબ. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 12 ભારતના નાગરિકોની કોઈ પણ 6 મૂળભૂત ફરજો જણાવો. ભારતના નાગરિકોને મૂળભૂત ફરજો છે, એમાંની 6 ફરજો તમારે અહીંયા જણાવવાની છે. સૌથી પહેલા છે બંધારણ, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજનો આદર કરવો, સ્વાતંત્ર્ય સંગ્રામના વિચારો અને આદર્શોનો આદર કરવો, જરૂર પડે દેશનું રક્ષણ અને રાષ્ટ્ર સેવામાં જોડાવવું, રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વય સાંસ્કૃતિક વારસાનું જતન કરવું, જાહેર મિલકતનું રક્ષણ અને જતન કરવું, હિંસાનો ત્યાગ કરવો. આ જે 6 છે એ મૂળભૂત ફરજોમાંના 6 ફરજ છે જે આપણને અહીંયા પૂછ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ વિભાગ ડી ની. તો વિભાગ ડી એ માં સવિસ્તર ઉત્તર આપવાનો છે. એમાં એક જ પ્રશ્ન પૂછેલો છે તમને. પ્રશ્ન નંબર 13 ભારતના રાષ્ટ્રપતિની લાયકાત અને સત્તાઓ જણાવો, અથવા ટૂંક નોંધ લખો લોકસભાના સ્પીકર એટલે કે અધ્યક્ષ. અહીંયા આપણે જે પહેલો પ્રશ્ન છે રાષ્ટ્રપતિની લાયકાત અને સત્તાઓ જણાવો એના વિશે માહિતી મેળવીશું. તો ભારતમાં રાષ્ટ્રપતિ બંધારણીય વડા છે. સંઘ સરકારની બધી જ કારોબારી સત્તા બંધારણ દ્વારા રાષ્ટ્રપતિને આપવામાં આવે છે. કેન્દ્ર સરકારનો બધો જ વહીવટ તેમના નામે થાય છે. તેઓ રાષ્ટ્રના વડા તથા ભારતીય પ્રજાસત્તાકના પ્રથમ નાગરિક છે. એમની લાયકાત શું હોય છે? તો રાષ્ટ્રપતિનો ઉમેદવાર ભારતીય નાગરિક હોવા ઉપરાંત 35 વર્ષ કે તેથી વધારે વયનો હોવો જોઈએ, સવેતન નોકરી કે નફાકારક હોદ્દો કે પગારદાર કર્મચારી હોવો જોઈએ નહીં, તથા તે સંસદના કે રાજ્યની ધારાસભાના કોઈ પણ ગૃહનો સભ્ય પણ રહી શકતો નથી. રાષ્ટ્રપતિની ચૂંટણી સંસદના બંને ગૃહોના તેમજ રાજ્યોની વિધાનસભાઓના ચૂંટાયેલા સભ્યોના બનેલ મતદાર મંડળોના મતદાન દ્વારા પરોક્ષ રીતે ચૂંટણી દ્વારા થાય છે. રાષ્ટ્રપતિ 5 વર્ષની મુદ્દત માટે ચૂંટાય છે અને તેઓ બીજી મુદ્દત માટે ચૂંટણીમાં ઊભા રહી શકે છે. રાષ્ટ્રપતિ હોદ્દા પર ચાલુ હોય ત્યાં સુધી તેમની સામે કોઈ ફોજદારી મુકદ્દમો ચલાવી શકાતો નથી કે તેમની ધરપકડ કે કેદનો હુકમ થઈ શકતો નથી. હવે એમના કાર્યો અને સત્તા વિશેની વાત કરીએ તો રાષ્ટ્રપતિ લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક વડાપ્રધાન તરીકે કરે છે અને વડાપ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળના અન્ય પ્રધાનોની નિમણૂક કરે છે, તેમને શપથ લેવડાવે છે તથા ખાતાની વહેંચણી કરે છે. જ્યાં સુધી લોકસભાનો ટેકો હોય ત્યાં સુધી રાષ્ટ્રપતિ પ્રધાનમંડળને બરતરફ કરી શકે નહીં. રાષ્ટ્રપતિ સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા છે. રાષ્ટ્રપતિને અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા છે. રાજ્યના રાજ્યપાલો, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિઓની, એટર્ની જનરલ, ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા આયોગના અધ્યક્ષો અને સભ્યોની તથા વિવિધ દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. આમ કારોબારી અને વહીવટી વિષયક વિશાળ અને અધિકૃત સત્તાઓ રાષ્ટ્રપતિ હસ્તક ગણાય છે. ગુનેગારને માફી આપવાની, ફોજદારી ગુનાની સજાની મુદ્દત ઘટાડવાની આ તમામ સત્તાઓ રાષ્ટ્રપતિને આપવામાં આવેલી છે. તો મિત્રો આ સાથે સેક્શન ડી પૂરો થયો અને એકમ કસોટી 4 જે ઓક્ટોબર 2020નું છે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનું પેપર પણ સંપૂર્ણ કમ્પ્લીટ થયું છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમારી માટે મદદરૂપ થયું હશે અને તમને પસંદ પણ આવ્યું હશે. જો તમને મારું આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જો વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો જેથી તેમને પણ એમનો લાભ થઈ શકે. તદુપરાંત મારી યુટ્યુબ ચેનલમાં ધોરણ 9 અને ધોરણ 10ના ગણિત વિષયનો અભ્યાસ ચાલુ છે અને ધોરણ 10 વિજ્ઞાન વિષયનો પણ અભ્યાસ ચાલુ છે. તો એ તમામ વિડીયો જો જોવાના બાકી હોય તો તમામ વિડીયોની પ્લેલિસ્ટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. થેન્ક યુ વિડીયોને અંત સુધી જોવા માટે.